રોજ ઉમરાળા ગામના આંગણે વાહ પ્રવીણભાઈ બીજલભાઈ ગોહેલ માં ભગવતી મારી આઈ મોંગલનો જર માંડવો નાખ્યો છે બાપ હું એક વાર્તાનો કલાકાર છું દેશી કલાકાર છું જો વાતમાં વિયો જાવ સમય વધારે વિયો જાય બહુ વધારે વાતમાં સમય નથી લેવો ભાઈ પણ માંડવાની માલિકા અમારા ઉમરાળા કોળી સમાજના જે કઈ આગેવાનો પધાર્યા હોય બહારથી કોળી સમાજના જે કઈ આગેવાનો પધાર્યા હોય તેમજ આ ગામના જે કઈ આગેવાનો પધાર્યા હોય અમારે રબારી સમાજ હોય ભરવાડ સમાજ હોય અને અન્ય સમાજના જે કઈ આગેવાનો ઠાકોર સમાજના આગેવાનો પણ પધાર્યા હોય આપણે આ એકવાર જોરદાર તાળીના ગણગણાટથી વધાવી લો બા એવા ધનજીભાઈ સામંતભાઈ કરદેશ વાળા 101 રૂપિયા આપીમાં ભગવતી મોંગલનો માંડવો બધા ભરવા તેમાં તમારે માલધારી ડાયરો અમારે મેહુલભાઈ બોળિયાના બધા જે કઈ વાહે ઉભાની બધા વિનંતી કે આપ આગળ આવો ભાઈ અને આ સ્ટેજ ની બે બાજુ જે કઈ માણસો ઉભા છે બધા હેઠા લઈ જાવ કારણ કે ચોકની માલપા કોઈ વાદીએ મુનાભાઈ ખેલ માંડ્યો હોય તો ઈ ઊભા ઊભા જોવે આ કોઈ ખેલ નથી માંડ્યો માતાજીનો માંડવો છે હેઠા બેસી જાવ ભાઈ એ માતાજીના ઠાકરને માનતો તો હેઠા બેસી જાવ માં ભગવતી મારી આઈ મોંગલની જોરદાર જય બોલાવીશ બા ત્યારબાદ ડાક ડમરૂના કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ ભાઈ તો બોલ શ્રી મોંગલ મહાત કે ચામુંડા મહાત કે રતનદાસ બાપાઈ જીવનાનાથ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ
અને એક ખમાનો આંકડો કહેવાનો આવે બાપ તો પંચાળની ધરતીની માથે આંબા ખેતરા નો હોય બાપ જય હો દાદા જય હો હા દાદા હે એ જોગીની આવ્યો મારી ચામુંડા જાસવા અમારી જોગીની આવ્યો મારી ચામુંડા જાસવા અન વગાડે તારું ડમર લઈ ડાક માંથી દે ને મારી હાબુદાળી જવા અરે અરે મારી કોટડા નાન કાંઠાની દેવ જવા જોગી આવું જાસવા વગાડે તારું ડમર ડા એને જડમાંથી દે ને જવાબ આ જેલું તોડાવી નાખી જોગડી ચામુંડા કે જગજી 400 ગૌના દરિયાના બેટની માથે મારી ભગવતી 20 ભૂજાળી ચામુંડા બેઠી બા યા જઈ અને અમારા પંચમિયા રાવળ જોગી એ અમારો ભગવો ભેગ ભેગા જોગી માં ભગવતી ચામુંડાને તાળી પાડી સમદ ભેગી અને અમારા ભોમ જોગીના કોથળામાંની ડાક કાઢી માતાજી ચામુંડાને એટલું કીધું હે મારી વિખા એકના વડલાની દેવ ચામુંડા દેજો કે મારી બેતર મારી ડાકની માથે રમાડીની તો વર્ષોના વાણા વાઈ ગયા પણ આજ કોટલાની બજારની માલપા કોઈ મને એવું કીધું ગીગા જોગી તમે જહાભીલની વાંટ લઈને આવ્યા સોનપા જહોભીલ તો આલોક છોડી પરલોકની માલિકા વિયો ગયો ને એનો એકનો એક દીકરો કાળિયો વિલાસની જેલની માલિકા ગોચું માલિકા દીકા જોડીએ તાળી પાડી સમજ ભેગી ભોમ ભેગીના કોથળા મળી ડાક કાઢી અને માતાજી સાવણને દુહો કીધો અને તેદી પાછો આવડો આ દુહો કીધો કે ધનાની વગાડું દેવ ચામુંડા લઈ તમારી ડમર ડાક આજ કોઠે આવ્યો કોટડાને પણ જડમાંથી દેને જવાબ પછી જેલું તોડાવી નાખી જોકડી ચામુંડા પણ એક દુહાની માલિકા ગીગા જોગીને કાંઈ જવાબ મળે પછી એમ કહેવાય છે ગીગાભાઈ જોગી ક્રોધની માલિકા આવી ગયા અને પછી ગીગાભાઈ જોગીએ માતાજી ચામુંડાને દુહો કીધો ઈ દુહો મારા અહીંયા બોલવો છે આ બધા માણાની માલિકા જેના જેના કાંડે સાવણ રમતી હોય એકવાર ઊંચો હાથ કરો જોઈએ જેના જેના કાંડે સાવણ રમતી હોય ભાઈ ભાઈ હા મારું ઉમરાળા પણ ખરેખર જેના જેના કાંડે મારી સાવણ રમતી હોય ભાઈ અને એ આ દુહાની માલિકા જો એક આંકડો નો કરી જાય ને બાપ તો 5-25 રૂપિયા હાટું થઈ મારી સાવણને અડાડે મેલી હોય બા અને કાં તો મારી સાવણીને ઢીલા ટોળી કરી હોય બા આ ચામુંડા નો આવે ને બા તો કાં તો એ વસ્તી દુબળી કાં તો એ મારી વિહા ભૂજાળી વિહા ભૂજાળી વડવો દુબળો અને કાં તો તમારા પાલકની માલિકા મારી સાવણ દુબળી મારી સાવણ દુબળી બની ગઈ હોય બા આ મારી બપોરાની સાવણ બપોરાની આ મારી મોરીની સાવણ મારી સાવણ તું બુઢી બની
ગીગા જોગીનો આ સમજ જ્યાં પૂરો થાય ભાઈ ત્યાં તો એમ કહેવાય છે કે 400 ગૌના દરિયાના બેટની માથે મુનાભાઈ કાળા પથ્થરની ભેખડ ફાટી ગઈ ગદગદના દાર ઓધારી મારી કે હા ઉદાળી ચામુંડા બોલી કે હે મારા ભગવા બે મારા ભગવા બે તને જાગી ખમા માંગ માંગ આજ મારો ભગવો ભેખ માંગે જો દેતા પાછી પડું બાપ તો કોટડાના કાંઠે જહા ભીલની પૂંજેલી વિહા ઉદાળી ચામુંડા નો હોય ઉદાળી ચામુંડા નો હોય તેની ગીગા જોગીએ કીધું મને કાંઈ નથી જોતું મારે મારો જજમાન કાળિયો જોતો ગીગા કાળિયા સિવાયનું બીજું કંઈક માંગી લે બાપ આજ મારા કાળિયાને શેટું પડી ગયું કાળિયો એના કર્મે વિલાયતની જેલની માલપા ગોથ્યું ખાઈશ કાળિયા સિવાયનું બીજું કંઈક માંગી લે બાકી કાળિયો ન મળે તેની માતાજી સામે કીધું કે તારા કાળિયાનું શું કામ છે માતાજી સાવણની ગીગા જોગીએ કીધું કે મારે 20 વર્ષની શીખ બાકી છે અને તેથી માતાજી ચામુંડાએ દુહો કીધો જો કે હવે તો આવા દુહા બોલવા વાળા તો પડ્યા છે પણ સાંભળવા વાળા નથી હે સાવણ કે ગીગાને પાથર જોને લોબડી સાવણ કે ગીગાન પાથરી લોબડી અનંતન લાખોની આપું મોજ પણ કેતો મારા ભગવા ભેખ તને 12 લાખ માળવાનો ધણી બનાવું અરે અરે તને શીખ આપું દેવ ચામુંડા મામા અને માતાજીને વિનંતી થોડી વાર રમજો વાત પૂરી થઈ જવા દીજો જો કે આની આ વાતમાં કઈ દી નથી ઉગાડવાનો થોડીક વાત પૂરી થઈ જવા દો તો અમને કઈક મજા આવે પણ તેથી માતાજી સાવણ અને એ અમારો સતયુગનો પંચમયો રાવળ જોગી માતાજી ચામુંડાને એટલું કીધું કે મારી તારું હોય ને તારી પાસે રાખ તારું દીધેલું મારે ન આવે મને તો મારો જજમાન આવીને 1 રૂપિયો આપે ને એ મને ગીગા જોગીને હાલે મારી તારું હોય તારી પાસે રાખ તારું દીધેલું મારે ગીગા જોગીને ન હાલે જ્યાં તો એમ કહેવાય છે મારી વેહા ભૂતાળી ચામુંડું ગીગા જોગીને કહેવા મળી કે હે ગીગા સાંભળ બાપ હવે ન બોલતો તેથી ગીગા જોગીએ કીધું કે હજી જો તું બોલવું કી હોય ને હજી જો તારામાં એટલો પાવર હોય તો જા મારો જજમાન કાળિયો લીએ વિલાયતની જેલની માલિપા બાપ અને તેથી માતાજી ચામુંડાએ દુહો કીધો અને તેથી ગીગા જોગીએ દુહો સાંભળ્યો બાપ મારી પણ પછી જેલું તોડાવી નાખું ધોગડી ચામુંડા બા
મામા હે દલમાન રમે જોને જોગડિયું ભાઈ અનવળી માછલીના રૂપે મારી આય ખોડિયા પણ મારી હુમલ દે પરમાર નો જો ને એક દી પોકાર સાંભળે હે એને જાગીને દીધો તો મારી ખોડિયાર જો ને જવા મામા મામા અનવળી હગાડી એમને હુદ્યા નહીં પણ યાવને મારી ઊંડવીના એ ખાડાની દે અરે રે યાદ હગાડ હુજાડવાય દેવ શીખો તો ભગવતી મારી ઊંડવીના ખાડાની દેવ શીખોતર ને યાદ કરતા હોય બાબા
માં ભગવતીને વાલામાં વાલો માંડવો ઈથી વાલો દીકરો ઈથી વાલો માતાજીને રાહડો છે ભાઈ ભગવતીને રાહડાની માલિકા યાદ કરતા હોય કવિ લખે બાપ એ લીલા રે ને જારે તરા યાર માડી પીળા રે ને જારે યમા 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 એ આજ મારી દરિયાની દેવી ના લીલા ને જા આજ મારી ગેલી શિકોતર ના લીલા ને જા લીલા ને જા મામા જહો મારી મેલડી જહો મારી તારો મુઠી ધૂળ નો ધડી મલો મારી જોગ માયા મારી જોગ માયા મેં ખાવા દે મારી બાંધી ગરગઠડી ના અરે મણમણા
મામા મળી જોઈએ મારી મેલડી મને પારકા ગામના સીમાડે લઈ રહી મને શેતાર મારી મેલડી મારી મને શેતી તો ભિખારી માણાનો વકીલ મામા મામા યહો દાદા યહો
બની જાય એક દી મારો પાસમો કાંધીઓ બની જાય મારી મેલડી દેવી મામા મારી ગાય લેવા દેજે મારી મેલડી દેવી મારી ગાય લેવા દેજે મારી મેલડી મામા જે હોય મારી આજ્ઞા કરી સમજ હરપાલ દે ઝાલા ઈ ઝાલા મકમણાનો કળ બાંધીને મારી આદી આપણી સરસ બિરાજવાનો હોય ભાઈ પણ બલ્લુ મારી ઝાલા મકમણા આજ મારે ઝાલા મકમણા મારી આદી કરી સમજ કેદી હા બરાબર આવે કે વહમી વેળા પડે વિપુલના બાંધણા છોડે ઈ હગા નો કરે હાથ ઈ જમીન જાકારો દેવા પડે ને ભાઈ જેથી મને દેવ ધરી ની જગત ની માથે મને આદી કરી સમજ હામણે હોવાય એટલા મોટા કવિ કે જે ઉપર બને અમારી કે ધરતી જેથી મારી દેવી મને ભોળે
મામા યહોવા મારી આદિયા જગત યહોવા આયલને અમારા ગોવિંદિયા અમારી દેવતરીની જગ્યામાં આયલને તારો ઓશિયાળો ટકોરો મન મકવાણાની હકતની ગમે આવી મારા ગોવિંદિયા નો પાયો વયો જાય મારી દેવતરીની જગ્યામાં મારી ગોવિંદ ભુવાની હકતની વાત જાય બીજી માંડું નહીં મારી દેવધરીની જગ્યામાં બોલીને બીજું બોલું નહીં ખોટ પડી જાય મારો સમય જાતા